પ્રથમ અમારી શરૂઆત છે કે રાજકોટના 8 વોર્ડ બધા તાલુકામાં અમારા પ્રમુખો વોર્ડમાં બધા પ્રમુખો જેમ કે 18 વોર્ડ બધા તાલુકા સાથે વિધાનસભા એના પ્રમુખોની આજ નિમણૂક થવાની છે. એની અંદર 10-10 એમના પેટા પ્રમુખો પણ આજે અમે નિમવાના છે. ત્યાંથી અમારી શરૂઆત થશે. 2 દિવસમાં અમારો રથ રેડી થઈ જશે. ધર્મરથ જેનું નામ અમે આપી રહ્યા છીએ અને અસ્મિતા રથ એ પણ રેડી થઈ જશે. પ્રોગ્રામ વાઇઝ અમારે ખોડલધામ જ્યારનો પ્રોગ્રામ હશે ત્યારે ખોડલધામ વિશેની અમે જાહેરાત કરશું કે ક્યારે અમારો રથ ક્યાં પહોંચશે અને ક્યાં અમારે જવાનું છે અને ક્યાં જ્ઞાતિના વડીલો સાથે અમારે બેઠક કરવાની છે અને શું છે એની આગળ પણ અમે આપને માહિતી આપશું. સૌથી મોટો આપ તો સમજો છો કે વોટિંગ કરાવવું એ અમારો મહત્વનો મુદ્દો છે અને અમારી તાકાત દેખાડવાનો એક સમય છે. ક્ષત્રિયોને હંમેશા એક મિત્ર વર્તુળ બહુ મોટું હોય છે, એનો અમે સંપૂર્ણ અમે ઉપયોગ કરશું. અમારી એક નવી ટીમ બનશે, એ લોકો પૂરી તાકાતથી બીજેપી વિરુદ્ધ અમારે મતદાન જે કરાવવાનું છે એ સમય અંતરે અમારે એમાં જે સ્ટેપમાં કામ કરવાનું છે એના કોઓર્ડિનેટર તરીકે આવડા બધા લોકો કામ આવશે અને એમાં સંખ્યાબળ અમારું 200ની ઉપરનું છે જે પ્રમુખો બનશે એટલે એ સંખ્યા સાથેનું આ કામ થશે. એક મધ્યસ્થ કાર્યાલય રાજકોટમાં સ્થપાશે, એક નંબર કોમન નંબર દેવામાં આવશે. આ બધી વ્યવસ્થા સાથે એક પોલિટિકલ પાર્ટી કામ કરતું હોય એ રીતે ક્ષત્રિય સમાજ પણ કામ કરશે. અત્યારે બૌદ્ધિક લડાઈ તરફ અમે આગળ વધ્યા છીએ ત્યારે મહત્વના મુદ્દાઓ એ જ છે કે અમારે બૌદ્ધિક લડાઈમાં જે પણ અમારે કરવાનું છે એ બધું કરશે. જે લોકોને ઉગ્ર આંદોલન કરવાની વાત જયારે આવશે ત્યારે પણ આ સમિતિ એને ગાઈડ કરશે. અમારી લીગલ ટીમ છે એ લોકો પણ એને જાણ કરશે અને જે કંઈ આંદોલન કરવાનું છે એ બધી રીતના આંદોલન થશે. એવું નથી કે રોડ ઉપર ઉતરીને નથી કરવાનું, હરેક આંદોલન કરવાના છે અને જે લેવલે પાર્ટી કામ કરતા હોય એ રીતે ક્ષત્રિયો પણ આમાં કામ કરશે.